આજે મારે તમને વાત કરવી છે આરોગ્ય માસ્ક ડ્રોપ વિશે, કે જે ખાસ કરીને તુલસી, અજમો, ડમરો, નીલગિરી, કપૂરમાંથી બનાવાયેલું એક સુગંધિત તેલ છે. આનો ઉપયોગ તમારે કઈ રીતના કરવો? તો માસ્કની ઉપર 2 થી 3 ટીપાં નાખી 10 થી 15 સેકન્ડ પછી માસ્ક પહેરવું અને ગરમ પાણીમાં 5 થી 7 ટીપાં નાખી આનો નાઝ લેવો. આ શેમાં ફાયદો કરે છે? તો ખાસ કરીને શરદી, ઉધરસ, કફ, શ્વાસ અને ગળામાં બળતરા થતી હોય તો રાહત આપે છે અને બંધ નાક ખોલવામાં મદદ કરે છે. શ્વાસનળી અને સાઇનસ શુદ્ધ રાખે